परेशान घड़ीकर तो तीतियों सेट पर पूछा करो कि दिवासों क्या रे आवे, जल जीर्णी एकादशी क्या रे आवे, भीम एकादशी क्या रे आवे, बड़े क्या रे आवे। तो आप एक शॉर्ट एंड स्वीट आ वीडियो में ऑन द स्पॉट फटाफट एवं तीतियों लकी दी जो परेशान अवार न पूछा बराबर। अखात त्रीज स्टार्ट करिए, अखात त्रीज आप अखात त्रीज तो अखात त्रीज हमेशा वैशाख शुद्ध तीज ना अत्रीज तो लखाई गिला में खबर पड़ी का वैसा सुनती ना दिशा रेडी एक आप खबर पड़ी जा आवाज ना पूछा तो प्रश्न एक कड़वा चौथ आवे जे कड़वा चौथ कड़वा चौथ में मारवाड़ी नियम प्रमाणे ने गुजराती नियम प्रमाणे अलग अलग भी आप लिखो कड़वा चौथ जे दिसे बेन एक पतिव्रता नारी आखो दिस उपवास राखे ने चारणी में चंद्र ने जोईन पछी ना पति नो परछाई जो पछी भोजन करे या चेक कड़ीकुमारी बहनों पर करती हो जाए हो सके तो कड़वा चौथ कह रहा है अपना नियम प्रमाण आसो वद चौथ बराबर। पर त्या राजस्थान ना कैलेंडर प्रमाण त्या कार्तक शुद्ध चौथ ने मनाता हो सके ये को कार्तक पर आपने परीक्षा में गुजरात में भरोस आसो वद चौथ को पर टीवी सीरियल में देखो बनावे ये कार्तक शुद्ध चौथ देखता हूं बराबर। लाखासिया राज्य राजस्थानी परीक्षा आपता होता है कड़वा चौथ नियम प्रमाण आती है अपना गुजरात ना कैलेंडर प्रमाण करता हो तो एम यू एसओ वर्क बराबर। एक रेटिया बारस घनी वक्त पूछाती हुई परीक्षा में कारण के गांधी बापू नो जन्म बधाने खबर बीजी ऑक्टोबर ना दिवसे थे पर तिथि प्रमाणे गांधी बापू नो जे जन्म थाय छे ने ए रेटिया बारस ना दिवसे थे रेटिया बारस ने कई भादरवा वद बारस भादरवा वद बारस आ एक नियम होय छे घनी वक्त पूछाती हुई दिवासो दिवस एक केवी वस्तु छे जे दिवसे आपणे गुजरात में खास करीने दशामानी स्थापना थती होय छे दिवस हम दिवसे लावे अने ए ज समय थी आपणे कहेवाय छे श्रावण महिनानी शुरुआत पण एना बीजा दिवसे थती होय छे ने आ खास याद राखजो श्रावण सुद एकमनो आगळनो दिवस ए दिवस कहेवाय छे। तो आपणे गणीए तो कार्तक માસર પો મહા ભાગણ ચૈત્ર વૈશાખ જેઠ અષાઢ અષાઢ વદ અમાસ જે આવે છે ને એ અષાઢ વદ અમાસ ને દિવસ કહેવાય છે। दशामानी स्थापना आदि थाय अने एना बीजा दिवसे दशामानी पूजन चालता श्रावण सुधी थाय पछी एक आवे छे बळेव बळेव अथवा आपणे एने कहीए छीए रक्षाबंधन। बीजो नाम छे एनुं शालीन। आ दिवसे दरिया खेडु प्रजा दरियानी पूजा करे नाळियेर रेड़ी नाळियेर वधेरी ने बळेव पूजा पण करता होय छे। तो आनो मतलब ए थयो कि आ क्यारे आवे छे तो श्रावण सुद पूनम ना दिवसे आवे जेने आपणे राखड़ी पण कहीए राखी पण कहीए हिंदी में राखी बोलाय छे रक्षाबंधनो कहेवाय छे। तो आ इम्पोर्टेंट प्रॉब्लम फटाफट लखी देवाय छे। तो आज ते बीजा लखी खास जे परीक्षामां वारंवार पूछातो गांधी बापू नो जन्मदिवस रेटिया बारस ना दिवसे थयो तो ए खास एक याद राखो जे भादरवा वद बारस एक दस दिवस पछी आवानी छे भीम एकादशी जेने आंबा एकादशी पण कहेवाय भीम एकादशी आंबा एकादशी आपणे बीजुं नाम छे निर्जला एकादशी पाणी वगर करवुं स्पेशल भीम माटे छे। भीम एवुं कहेतो के मारा उदरनी अंदर रुक नामनो एक भूख्यो जठराग्नि बेठो छे हुं कोई उपवास ना करी शकुं तो भगवान कृष्ण ने मार्ग बताया तो कोई उपासना करो तो वर्ष में एक उपवास निर्जला एकादशी ए दिवसे पानी ज ना लेव पानी भोजन कई ज ना लेव बार महीना उपवास करो एक बाजु निर्जला एकादशी तो समानता थी जाए। એટલે આ આવે ક્યારે તો જેઠ સુદ 11 સ્થાન જેઠ સુદ 11 સ્થાન છે આખા સે ક્યા કર બરાબર। બીજું એક જલ જીર્ણી એકાદશી આવે जल जीर्णी एकादशी हूँ त्रण जोड़े लखीश एटले तरत तमने याद रही जाए कि आज एकादशी शुद्ध थवी तो बराबर। एक आवे छे अषाढ़ महीनानी जे एकादशी आवे देव कोढ़ी एकादशी आवे देव कोढ़ी एकादशी अने एक आवे छे देव उठी एकादशी। आपणे घणी वार जाणो छो कि देव कोढ़ी एकादशी एटले चोमासु बेसी गया पछी चार महीना कोई नवं काम थतुं नथी लग्न पण रोकाई जाए शुभ काम बता रोकाई जाए
देव विष्णु भगवान जे छे ए शयन मां जता रहे छे। अषाढ़ सुद 11 ना दिवसे देव कोड़ी एक दिवस थाय एटले अषाढ़ महीना 11 पछी कोई नवुं काम थतुं नथी 4 महीना सुधी। त्या अषाढ़ सुद एकादशी तेना 11 छे जलजीरणी एकादशी एना 2 महीना पछी भगवान पड़खू फेरवे छे। त्या जलजीरणी भगवान ने नहावामां लावामां आवे छे, नवडाईने पाछा पोढाळी દેવામાં આવે છે। આ ભાદ્રવા સુદ 11 સાત જે આપણે રેવાડી કહો છો, ગણેશ ભગવાનની રેવાડી નીકળે, અમુક લોકો મુંબઈમાં મહારાષ્ટ્રમાં નિયમ છે ગણેશ ચોથી પૂજન કરી છે 14 સુધી પૂજન કરે, ગુજરાતમાં રેવાડીના દિવસે વિસર્જન કરે, ભાદ્રવા સુદ 11 ના દિવસે ગણેશ ભગવાનનું વિસર્જન કરે, તો આ ખાસ યાદ રાખજો। અને દેવઉઠી એકાદશી એટલે કારતક સુદ એકાદશી, જેને આપણે કારતક સુદ 11 કહો, આ દિવસે ભગવાન ઉઠે છે અને એના પછી તુલસી સાથે લગ્ન કરે છે। આપણે જાણો છો વૃંદાની કથા, એના પ્રમાણે લગ્ન થાય અને પછી બીજા લગ્નની શરૂઆત થાય, અહીંથી નવા કામની શરૂઆત થાય એવું કહેવામાં આવે। બીજું આવે છે બંધારણ જયંતિ અને ગીતા જયંતિ। બંધારણ જયંતિ એ ગીતા જયંતિ, બંધારણ જયંતિ એનો મતલબ કે આપણા બંધારણમાં લખેલું છે પ્રસ્તાવના અંદર માક્ષર સુત સાતમ, માક્ષર સુત સાતમ ગીતા જયંતિના 4 દિવસ પછી આવે માક્ષર સુદ 11 એને ગીતા જયંતિ કહેવાય। ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે બોધ આપે દિવસ ગીતા જયંતિ હતો એવું પણ કહેવામાં આવે છે। આપણે ખાસ યાદ રાખવું બરાબર। એક લગ્ન પંચમી આવે છે જે દિવસે ભગવાન શ્રી રામે સીતા સાથે લગ્ન કર્યા હતા એ દિવસ હતો માક્ષર સુદ પાંચમ, માક્ષર સુદ પાંચમ આપણે ખાસ યાદ રાખવું। અવારનવાર આવા પ્રશ્ન પરીક્ષામાં પૂછાતા હોય છે, એક શરદ પૂનમ આવતી હોય છે જે દિવસે દૂધ પૌવા ખાવાનો એક મહત્વ છે શરદ પૂનમ, તો નવરાત્રી પૂરી થાય 6 દિવસ પછી આપણે આસો શુદ્ધ પૂનમ કહો છો। એ દિવસે આપણે જાણો છો કાલુ નામની માછલીના મુખમાં પાણી પડે, ભેજના વરસાદના ટીપા સ્વરૂપે એમાંથી મોતી બને છે, અને એ જ દિવસે સાપના મુખમાં પાણી પડે તો એમાંથી ઝેરની મણી બનતા છે, અને એ જ પાણીનો ટીપો ઉપરથી આકાશમાંથી બાદલ દ્વારા કદરી નામના વૃક્ષ પર પડે તેમાંથી કપૂર બને છે, એ જ દિવસે એ જ પ્રસાદમાં ટીપો બપૈયાના મોઢામાં પડે તેની પ્યાસ બુજાય છે એવું આપણે ચાતક જેને કહીએ, ચાતક નજરે રાજ અને બેઠા ચાતક। તો શરદ પૂનમ આવે આસો શુદ્ધ પૂનમ, એક હળી અમાવસ આવે છે હળી અમાવસ, ઘણા લોકો એમ કહેતા કે અમાવસના દિવસે રજા પાડવામાં આવતી ખેતરને ખેડવામાં ના આવે, પણ એક એવી અમાવસ છે કે દિવસે ખેતરમાં અવશ્ય ખેડ કરવામાં આવે, અનાજ વાવી શકાય તે આવે। હમણાં જ આપણે કહીએ છીએ ચૈતર ભદ અમાસ એને હળી અમાવસ કહેવાય, આ દિવસે હળ ચલાવવામાં આવે છે ખેતર, પૂનમના દિવસે ખેતર ખેડાય ના, પણ શરદ પૂનમના દિવસે અવશ્ય ખેતર ખેડાય, કારણ કે આ દિવસે એકનો મહત્વ છે બરાબર। આપણે યાદ રાખવું તો આ હળી અમાવસ છે। પછી એક હમણાં જ શનિ જયંતિ ગઈ 2 દિવસ પહેલાં, શનિ જયંતિ વૈશાખ વદ અમાવસ આવે, શનિ મહારાજનો જન્મ દિવસ વૈશાખ વદ, એ આપણે ખબર હોવી જોઈએ શુદ્ધ એટલે અજવાળી કહેવાય ને વદ એટલે અંધારી કહેવાય, કે આપણે ધ્યાનમાં એક હોવું જોઈએ શુદ્ધ એટલે અજવાળી। અમાસ પહેલા 15 દિવસ હોય ને શુદ્ધના, એ શુદ્ધના 15મા દિવસે પૂનમ આવે અને વદના 15મા દિવસે અમાસ આવે, એ આપણે ધ્યાન હોવું જોઈએ બરાબર। ચંદ્ર શુદ્ધ એકમથી લગાઈ અને શુદ્ધ પૂનમ સુધી વધતો જાય, એકમના દિવસે નાનો હોય પૂનમના દિવસે સંપૂર્ણ થઈ જાય, અને પૂનમ પછી એકમ જે આવે ને એ વધ શરૂઆત થાય, તો વધના દિવસે ઘટતો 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 અમાસના દિવસે બિલકુલ લુપ્ત થઈ જાય, આપણે આકાશમાં દેખાય પણ બરાબર। પરીક્ષામાં પ્રશ્ન પૂછાય સૂર્ય અને ચંદ્ર બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં ક્યારે હોય, પૂનમના દિવસે, પૂનમનો દિવસનો નિયમ જ હોય પૂર્વ દિશામાં સૂર્ય ચંદ્ર ઉગતો હોય છે અને પશ્ચિમ દિશામાં સૂર્ય આથમતો હોય છે, પડી ખબર ના પડી, બંને એક દિવસ સામ સામે હોય છે, તો પૂનમના દિવસે આ પ્રશ્ન પૂછાયેલા આપણે ખાસ યાદ રાખવું। તો આ વૈશાખ વદ અમાવસ એ શનિ જયંતિ છે, એક ચેટીચાંદ જયંતિ આવે, થોડાક સમય પહેલા હમણાં મહિના પહેલા જ કહીશું ભાઈ 2 મહિના 3 મહિના, હા ચૈતર સુદ એકમ ને ચેટી ચાંદ જયંતિ, ચેટી ચાંદ જયંતિ ચેટી ચાંદ જુલેલાનો જન્મ દિવસ
दरियालाल झूलेलाल એમનો જન્મદિવસ કહેવાય, દરિયાલાલ અથવા ઝૂલેલાલ નો જન્મદિવસ આપણે યાદ રાખવું. તો ક્યારે આવે? ચૈત્ર સુદ એકમ. આજ દિવસે આપણે જાણો છો ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડરની શરૂઆત ગ્રેગરિયન કેલેન્ડર આધારિત છે. ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડરની શરૂઆત આ દિવસે લગતા લગતા બેઠા ઘણી વસ્તુ મળી હશે. ઓર કોન્ફિડન્સ ક્યારે ના રાખવું? આપણે બધું આવડે, પરિશ્રમ કોઈ આવડતું. ચૈત્ર સુદ એકમ આજ દિવસે ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડરની શરૂઆત કરે છે. ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડર આજ દિવસે શરૂ થાય. ચૈત્ર સુદ એકમ એક રથયાત્રા નીકળે છે ભગવાન જગન્નાથ. અષાઢ સુદ બીજ, અષાઢી બીજ છે રથયાત્રા. એ બી ખાસ એક યાદ રાખો, રથયાત્રા અષાઢ સુદ બીજ. અષાઢી બીજ કહેવાય. અને આજ દિવસે કચ્છી લોકોનું નવ વર્ષ હોય. કચ્છના લોકો આ દિવસે નવ વર્ષ મનાવે. આપણે ક્યાં કરીએ? કચ્છી લોકો, કચ્છના લોકો નું નવ વર્ષ આપણે ખાસ યાદ રાખીએ. ત્રણ ચાર અવતાર છે એમના જન્મ જયંતિ પરિસામ પૂછાય. ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, મહાવીર સ્વામી, ભગવાન બુદ્ધ, આ બધું પરિસામ એ આપણે લખી દઈએ. જલારામ બાપા નું જલારામ જયંતિ. તો સૌ પહેલા ગોકુળ આઠમી નંદ ભયો આનંદ ભયો. આજે કહેવાય ગોકુળ આઠમ, જેને આપણે જન્માષ્ટમી કહો. જન્માષ્ટમી આવે શ્રાવણ વદ આઠમ, શ્રાવણ વદ આઠમ. રામનવમી, ચૈત્ર સુદ નવ. ચાર દિવસ પછી મહાવીર જયંતિ આવે. ચૈત્ર સુદ તેરસ ને મહાવીર જયંતિ. અને એના બે દિવસ પછી હનુમાન જયંતિ આવે. હનુમાનજી નો જન્મદિવસ આવે. ચૈત્ર સુદ પૂનમ. એક મહિના પછી બૌદ્ધ જયંતિ આવે, બૌદ્ધ પૂર્ણિમા, જેને વૈશાખ સુદ પૂનમ કહેવાય. વૈશાખ સુદ પૂનમ અવારનવાર વૈશાખ પૂછાય. જલારામ જયંતિ, જલારામ બાપાનો જન્મ. કારતક સુદ સાતમ આવે. દિવાળીના સાત દિવસ પછી જાવે કારતક સુદ સાતમ. લાભ આ લાભ પાચનના બે દિવસ પછી. લાભ પાચન કે કારતક સુદ પાચમ આવે. દેવ દિવાળી કે કારતક સુદ પૂનમ આવે. આ પંદર લખું તો પૂનમ થાય, ત્રીસ લખું તો અમાસ થાય. આ યાદ મૂકજો. વૈશાખ સુદ પૂનમ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. વૈશાખ સુદ પૂનમના દિવસે ભગવાન બુદ્ધે જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. અને વૈશાખ સુદ પૂનમના દિવસે ભગવાન બુદ્ધનું નિર્વાણ થયું. આ ત્રણે ત્રણ ઘટનાઓ એક જ તિથિના દિવસે બનેલી છે. બૌદ્ધ ધર્મમાં સૌથી વધારે મહત્વના દિવસે વૈશાખ સુદ પૂનમ. આપણે યાદ રાખજો ખાસ. નવરાત્રિની શરૂઆત કરી તો આસો સુદ એકમ થયું. નવરાત્રિ આપે છે એ બી આપણે ખબર હોવી જોઈએ. બહુચાજી ગણો ભરાય ચૈત્ર સુદ પૂનમના. બહુચરાજી મેળો ચૈત્ર સુદ પૂનમ. ભગવાન વિશ્વકર્મા જયંતિ. તો મહાસુદ તેરસ આવે. આ બી આપણે ખબર હોય મહાસુદ તેરસ તો વિશ્વકર્મા જન્મદિવસ. એક
सरस्वती माँ जन्मदिवस आए जेना अपने वसंत पंचमी सरस्वती पूजन तो मां शुद्ध पाचम वसंत पंचमी बराबर पावित्य पैसा में अवार नवार शंकर भगवान लग्न दिवसे माँ वद्य आज बाबू नाराज थे शंकर भगवान जन्मदिवस क्यारे आवतो ले ध्यान राखजो पूछता है शंकर भगवान पिता कोण माता कोण तो ब्रह्मांड नु सर्जन थयुं त्यारे शंकर भगवान नो जन्म थयेलो होय ब्रह्मा विष्णु महेश एमना कोई माता पिता ना होय अने एमनो कोई जन्मदिवस ना होय भाग बारस के दिवाळी ना त्रण दिवस पहेला भाग बारस धनतेरस अब पूछाय तो आसो वद बारस आसो वद बारस ने अपने भाग बारस को धनतेरस धनवंतरी पूजन लक्ष्मी जी नो जन्म धनतेरस लक्ष्मी पूजन को लक्ष्मी जी नो जन्मदिवस तो आसो वद तेरस आ भी अपने खबर वरुण देव लक्ष्मी जी ना पिता कहवा ये भी आपको वरुण देव लक्ष्मी जी ना पिता है तो आ रीते आम दरेके दरेक त्यौहार तिथि जब परीक्षा लक्ष्य इम्पोर्टेंट है तो एक आ वीडियो जोवाथी आप लगभग फटाफट आप टीक कर सको परीक्षा में पूरा मार्क्स मिली सको तो चामुंडा एकेडमी डीसा एवं वार नवार प्रयत्न करे कि तब शॉर्ट वीडियो जो और परीक्षा लक्ष्य महत्वपूर्ण माहिती मिली जाए वीडियो गमे तो लाइक करो शेयर करो फरी मिलीशू एक नवा वीडियो साथ जय हिंद जय भारत।